મળી હગું ઉઠી જાગવામાં મારા બાપાની દેવી મારા બાપના નદીની આ જગ્યા માથે આજે ગરવા જેવું થાવ આજ ગોપનો મેળો રસાવી દીધો છે ભાઈ રાગસી ભુવાની આ ધીરુ પટિયારની રામ લખમણની જોડું બનાવી મરી દીધી આ ભુવા પટિયારની જોડ કરી છે મારા બાપ રાણાના પહોળા છે પટા જગ્યા માથે મારી વસ્તી માથે કોઈ દુઃખ પડે કોઈ વેરા પડે અને કદાચ જો દુઃખની માલિક પર જો ભાગ પાડતા જો પાછી પડી જાય અને જગ્યા માથે મુઠ્ઠી વાપરી બટા જો એનો મૂળાનો હિસાબ કરી અને મારો સંદર્ભે લેખ નો લખી દઉં ને તો મને દાદા લુણાની દેવીને મને અસર પર યુવતના ફોન લખી ભાઈ ફોન લખી ભાઈ પડધણની જગ્યા માથે હીરામાં ભુવા જેવો તો મારી હાલી આ તો વિશ્વાસી છે એ મારી ઉત્તેજના ખૂબ આગળ બેજો
પહોળા છે ને મારા બાપ રાણાના પહોળા છે ને નસૈકા માથે કદાચ આ લાલ લેજો સડાયો જો એમાં કારો ડાક લાગવા જાઉં ને તેથી મને દાદા લુણાની દેવીને મને ખાતેલો રામ છે ભાઈ આવી જવાન પરિવાર આવી જવાન પરિવાર આ વસ્તીએ ખૂબ દુઃખ જોયા છે ભાઈ અમારા રાખી બાપા એક દી સમય હતો ને ભાઈ તો ઉઠી ગયા હાજર ઉઠી ગયું પણ મારી માં હોની હતા ને પોતે ગાંડા બની ગયા હતા રાખી બાપાના મનમાં મારી પર ઓળખો થયો કે અરે મારો બાપ રાજી દેવી મારા બાપ રાજી દેવી આના કરતા મને રાખીને મોત આપી દે તો મરી જાઉં છું પણ આવા દુઃખ કે કાળમાં આવા દુઃખ કે કાળમાં કારણ બનાવવા ઘરમાં ખાવા દાણો ન હોય અંગમાં સારું વસ્ત્ર ન હોય આત્મા આણીને ધરતીની માલિક પર કોઈ ધણી નતું મારું રાત શેરલું જગતમાં કોઈ રહ્યો ને કોઈ રહ્યો ઉજળી સળી તારા વાદળે જેને લીધી વધેલી વાત જેને બસલા મૂકા હોય બેટમાં 6 મહિના કુકડી વરસમાં હાલી નીકળે ઉધર બાબા વધેલી માલિક પર તો કોણ હોય કોઈ ધણી નો બને જેમ કે 6 મહિને કુકડી વરાકડો લાવે ને પોતાના બસલા હાફડે તો માથેગા માથા મારા બાપ રાણાના દુબળ પાણ્યું છે આ પાયખો વિનાના પહોળા મારા બાપ ઉડાની દેવી મારા બાપ રાણી દેવી પણ બટા થઈ ગયા માથે રાખીડા મારા દિરિયા બટા આવડા મારા બાપ રાણાના પહોળા છે અને જેમ 6 મહિને કુંજડી આવીને પોતાના બસલાની ખભારું લે અને એમ જો આ કદાચ આવડિયા થઈ ગયા માથે જો મારી વસ્તીનો ધણીકો મટી જાવ ને એ તો મને વિહોત ને મને હર્ષદ મને પાર કરીને ખોટ લાગી જાય ભાઈ
મારો રાખશીડાનો બાપ તો વહી ગયો, મારો સાયો લીખાઈ ગયો, પણ મારી માં હતી એ ગાડી થઈ ગઈ. અરે ક્યાં જાવ? મારી રાખની રાવ તો હોય તો હે ભાઈ. પણ તેથી ખરેખર ભાઈ મારી નાત જેના હાથે જહર લખ્યો હોય ને, હે મામા જેના હાથે જહર લખ્યો હોય ને જહરનો ભાગ્યો હોય હો. અમારે રાખશી બાપા મથરી રાઈતે હુતા ને મનની માલિક પર વિચાર થયો કે જગતમાં મારું કોઈ ધણી ન રહે. અને તેથી મારા બાપ લોડાની દેવી મારી હર્ષદી મારી વિહોત મારી પાણસર આવી ગઈ કે હાલ હાલ મારા રાખશીડા પાણસરની જગ્યા માથે મારો રઘુડો છે ને મારા રઘુડાને લઈ આવ અને બધા જગ્યા માથે લઈ આવ. અને કદાચ જો તારું ગયેલું સંસારું હારેલી બાજી છે ને અને તો જો હારેલી બાજી જો જીતાડી ન દઉં ને એ તો મને દાદા રૂડાની દેવીને ખોઈ દેજે હો, ખોઈ દેજે હો. હાજી ગાદી હોય ને હારા હોય ને તો હારું હવ રમાડે, હારાનો હગાતી તો હવ બને. હાજી ગાદીનો ધણી તો હવ બને. પણ 77 ની જગ્યા માથે મારા બાપ નાનજીની મારા બાપ રાણાની ભાગલ ગાદી છે ને બેટા. અને જો ભાગલ ગાદી જો રેઠી બેલું ને તો મને વિજવાડીની મને અરસદ કરી હોત તો મને ખાધું ખોટ દેજો બાપ. સમય ભાઈ રૂઠી ગયા, હગા રૂઠી ગયા, જગત રૂઠી ગયું. પણ આવડા રાખશી બુઆ જગત રૂઠી જાય તો જીવી લેવાય, ભાઈ રૂઠી જાય તો જીવી લેવાય, હગા રૂઠી જાય તો જીવી લેવાય ભાઈ. પણ એક દિના સમય આ જગતમાં મારી દેવી અત્યારે દેવી રૂઠી ગઈ ભાઈ. પણ ગામ છોડી વનનો રોજડો બની હાલી નીકળો બની લાગી. આ જગતમાં જીવાય નહીં, આ જગતમાં મારું કોઈ ન રહ્યું. મારા ગરીબના આહુડા લોક અમારે મારી માં ભૂમિ જેથી છેલ્લા સુવાસ હતા ને ભાઈ, મારા બાપ લોડાની દેવી પાસે, મારા બાપ નાનકીની દેવી પાસે આહુડા પડ્યા મળે. મારા ભાઈ
વસ્તીના અવગુણ આડા લાવી સૈગા માથે અયોધ્યા જેવી ગાદી રસાઈ છે. આ બોલતો પાવો રસાયો છે. પણ બેટા કદાચ મારી વસ્તીના અવગુણ સામું જોઈ કદાચ જો હિમણાની જો કેડીઓ દેખું પણ જગતની માલિકા ભાઈ ધર્મને મનાવવા વાળા ધર્મને સમજાવવા વાળા કોક એવા સત્સંગ જાળવા છો. એક દિન સમય આ દેવી સીધી હિમાળે હાથ કારવા હાલી વસ્તીના બોયલા હામું જોઈ પાવો રેઠો મેલીને મારી દેવી હાલી નીકળી. બધી હોમળો બનાવી અમારા આવડા રઘુ આપણને બેહડાયા. પણ બટા સૈકા માથે કદાચ અયોધ્યા જેવી ગાદી બનાવી છે ને 52 ગજનો મેં નેજો સડાયો છે. જો આ લાલ લેજાની માલિકા બટા કારો ડાક લાગવા દઉં ને તેથી મને હર્ષદ મને વિયોદ મને પાર્થન ને મને દાદા લુણાની દેવીને ખાતેલો રામ છે ભાઈ. વસ્તી છે અને મારો વિજવાડિયાનો કદાચ 6 મહિનાનો દીકરો કદાચ દેહ મેલીને વધેવા આવી જાય અને કોઈ વાસો કોઈ વાદીડો મારી વસ્તી માથે કોઈ મૂછના ઘા કરે અને કદાચ મને દેવીને ટપોરો મારે અને બટા જો કદાચ વેગા ડમરનો સાયો ન કરું ને તો મને દાદા લુડાની દેવીને મને ખોટ દીધો બાપ ખોટ દીધો બાપ. મારી વિહોત મારી પાર્ટનર જોઈજે એ બાવન કાંડાના સાપડાની માલિકા ઈ મારા બાપ રાજીનો મારા બાપ રાણાનો દુબળો પ્રાણીઓ છે ને અને બટાઈ કદાચ જો દુબળો પ્રાણીઓ જો રેઠું મેલું અને મારી વસ્તીની જો મારા પાઇફુમાં લઈને પાઇફુ મારે કાઢું ને એ તો હતર પન્ના ડૂબ જાય તો મારો મારો સાડીઓ લાગી જાય બાપો બાપો કાબરૂ નિહરા કિલારી ભેડલારી મારી પારખરી ગનવારી એક કદાચ જગતમાં મારી વસ્તી માથે કોઈ દુબર જાણીને કદાચ ઢોલનો ઘા કરે અને જો હવા વિયતની નાગડી બનીને કદાચ જો ડહું નહીં ને તો મને દાદા લુણાની દેવીને મને પારખરીને ખોટ પડી જાય ભાઈ પડી જાય ભાઈ.
મરી ગરીબની દીવી દેવા પડે ઓલી શકલી હરી વીણી વીણી જેમ મારો બનાવે સૈકા માથે મારા બાપ નાનજીનો હરી વીણી વીણી મારો બનાવ્યો છે પણ બટા સૈકા માથે શકલી મારો કદાચ માળો બનાવ્યો છે અને જો માળો મીખાવા દઉં ને કદાચ મારી વસ્તીની જો છોકરીઓ માયા મેળવી જો વેગરી જાઉં તેથી મને કદાચ લોણાની દેવીને મને ખાધેલું રામ છે ભાઈ રામ છે ભાઈ કદાચ મને સોચલાની દેવ મને સાઉન્ડ ને કદાચ ટકોરો મારે જગતની માલિકા બટા મારી વસ્તીનો કદાચ દેહ વને માલિકા ગોવાળીઓ બનતા જો પાસી પડું ને એ જ મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ મને ખોટ લાગે ભાઈ નથી માયાના જોર નથી હગાના જોર નથી ધન દોલતના જોર નથી પૂરા ભાઈઓના જોર રક્ષીડાને માથે વેરા પડે માથે વિપત પડે કેમ છે કેની પાસે જીના હું ના પડે ભાઈ ઘરના સાના ખોળે હું પાડી લે છે ભાઈ મારા પાઈખી વિનાના પોતા છે ને પણ મારી વસ્તી કદાચ દેહ મેળીને વધેમાં જાય અને કદાચ મારી વસ્તીનો સકલી ભમરી વાળો કદાચ વેલેન જો ખબરું કાઢવા ન જાવ ને તેથી મને સોટી લઈ દેવી મને સાઉન્ડ ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ
પોતરે રહેતા જેનો બાપ મરી જાય જન્મતા જન્મતા જેની જનતા મરી જાય કદાચ મને છોકરીલાની દેહ મને સાહુને હાથ કરે અને બટા એક વાર બોલાવે તો એકલી ખાનાનો જવાબ ન દઉં ને એ દીધું મને છોકરીલાની દેહ મને સાવનને ખોજ સાવનને ખોજ મામા તમારા દેવળે ઓલે વરી ધબકે ઓલા લોબન નાચી દીધું પણ નર નારી તને નમન કરે મામા બધા કદાચ વિંસવાડિયા પરિવારની માલિકા હું કદાચ મોજીલો મામો બેઠો છું કદાચ કોઈ દુખી આવે અને કોઈ તારા કેન્સર જેવા બટા કોઈ રોગ આવે ને જો પીન હાલી નો નીકળું ને તેથી મને વિંજવાડિયા કુરના મને મોજીલા સરકારને મને ભોઈટ લાગે ભાઈ એટલે મારા મોજીલા મામા આવ્યા છે ત્યારે ભાવથી બધા બે હાથ કરી નાખો ભાઈ હા બધા હા મારા મોજીલા મામા અને હું તો બધા જે માતાજીને માનતા હોય ભાવથી બે બધા હાથ કરી નાખો હા અને મારા મોજીલા મામા આવ્યા છે એટલે ભાવથી બધા બે તાલીનો સહકાર દેજો આ રંગા બાપા અરે તારી જોડી ગજાવું પડકે અરે તારી જોડી ગજાવું પડકે સોઈ મારા મનાર કે સોઈ મારા મનાર કે મારા મામા તલવારે પડે તેથી તાલીઓ ને ઓલા ગોરીના બે ચક્કર માર લ્યો એ ભુવા ખાલી 5 મિનિટ કહો રાખી બાપાને ખાલી રમાડી રાખશો બે ચક્કર મારી લ્યો ખાલી 2 મિનિટ